હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગોળ કેરીનો સ્વાદ ભૂલાવે એવું ગાજરનું ખાટું મીઠું અથાણું. ફ્રેન્ડ્સ, આ અથાણું બનાવવા માટે આપણે મસાલો પણ ઘરે બનાવશું અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો તો સ્વાદ દાઢે રહી જાય. ચાલો બનાવીએ ખાટું મીઠું ગાજરનું અથાણું. તો ગાજરનું ખાટું મીઠું ચટાકેદાર અથાણું બનાવવા માટે અહીંયા મેં 2 નંગ અને વજનમાં જોઈએ તો 300 ગ્રામ લાલ ગાજર લીધા છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આ રીતે એકદમ ફ્રેશ ગાજરનો ઉપયોગ કરવાનો છે. ગમે ત્યારે અથાણું બનાવતા હોય તો ફ્રેશ વસ્તુનો જ ઉપયોગ કરવાનો, જેથી તમારું અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય. હવે આ ગાજરના 2 ભાગ કરી લેશું. આગળનો ભાગ દૂર કરી લેશું અને ગાજરની છાલ ઉતારી લેશું. બંને ગાજરની છાલ ઉતારી લીધી છે. હવે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. એક ગાજરના 4 ભાગ કરી લેશું. વચ્ચેનો જે રેસાનો ભાગ છે ને એ અલગ કરી લેશું. આ રીતે આપણે મીડિયમ ચીર કરવાની છે. બહુ મોટા ટુકડા નથી રાખવાના અને વચ્ચેનો ભાગ અલગ કરી લેવાનો. આ રીતે બધા જ ગાજર આપણે સમારી લેશું. તો અહીંયા બધા ગાજર સમારી લીધા છે. તમે જુઓ, વચ્ચેનો ભાગ કાઢી નાખતા ગાજર એકદમ સરસ લાલ ચટક રહ્યા છે. હવે આ ગાજર સાથે 1 ચમચી મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું. હળદર અને મીઠું ઉમેરી અને ગાજર સાથે આ રીતે ઉછાળીને મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી ઢાંકી અને અડધી કલાક રેસ્ટ આપશું. હવે ગાજર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે અથાણાનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે ગેસ પર કડાઈમાં 4 ચમચી રાઈના કુરિયા ઉમેરશું. વજનમાં જોઈએ ને તો 25 ગ્રામ જેટલા છે. એની સાથે 1 ચમચી મેથીના કુરિયા. મોટા ભાગના લોકો ગળિયા અથાણામાં મેથીના કુરિયા નથી ઉમેરતા, પણ થોડો તમે મેથીના કુરિયા ઉમેરશો ને એટલે અથાણાનો સ્વાદ એકદમ ઉભરીને આવશે, એકદમ ટેસ્ટી અથાણું થશે. સાથે 1 ચમચી વરિયાળી ઉમેરશું. 1 ચમચી સૂકા ધાણા ઉમેરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને બધી જ વસ્તુ સરસ શેકી લેશું. આ રીતે તમે શેકીને મસાલો બનાવશો ને એટલે અથાણાની સેલ્ફ લાઈફ ઘણી વધી જશે. અથાણું તમારું લાંબા સમય સુધી બિલકુલ ખરાબ નહીં થાય. અને આ મસાલો સ્લો ફ્લેમ ઉપર જ આપણે શેકવાનો છે. કુરિયાનો કલર બદલવાનો નથી. કુરિયામાં રહેલું મોઇસ્ચર દૂર થાય ને ત્યાં સુધી જ આપણે શેકવાના છે. હવે આ બધી સામગ્રી થોડી શેકાઈ જાય ને એટલે 12 થી 15 નંગ કાળા મરી ઉમેરી દેશું. તો અહીંયા માત્ર 2 મિનિટ જેવો સમય થયો છે અને તમે જુઓ કે કુરિયા પહેલાં કરતાં સહેજ ડાર્ક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દઈશું અને શેકાયેલા કુરિયા કડાઈમાં નહીં રાખતા આપણે પ્લેટમાં લઈ લેશું, જેથી વધારે ડાર્ક કલર ના થઈ જાય અને આ શેકેલા કુરિયા ઝડપથી ઠંડા પણ થઈ જાય. આ રીતે પ્લેટમાં ફેલાવી દેશું. થોડી વાર પછી અહીંયા ગાજર જોઈએ ને તો તમે જુઓ કે ગાજરમાં મીઠા અને હળદરનું પાણી થઈ ગયું છે. આ પ્રોસેસ કોઈ પણ અથાણું બનાવો એના માટે ખાસ ઉપયોગી છે. હળદર મીઠું મિક્સ કરી અને આ રીતે પાણી છૂટું પડે ને ત્યાં સુધી રાખવાનું. આ પ્રોસેસ કર્યા પછી તમે અથાણું બનાવશો ને તો તમારા અથાણાનો કલર અને સ્વાદ લાંબા ટાઈમ સુધી એવો ને એવો જળવાઈ રહેશે. હવે અહીંયા મેં કિચન નેપકિન લીધેલું છે. એની ઉપર ગાજરના ટુકડા આપણે પાથરી દઈશું. ગાજરમાં રહેલું બધું જ પાણી શોષાઈ જવું જોઈએ, તો જ તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે અથાણું બનાવે ને થોડા દિવસ થાય ને તો કાળું પડી જતું હોય છે અને કાં તો અથાણામાં ફૂગ ચડી જતી હોય છે. એટલે આ બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને અથાણું બનાવો ને તો અથાણું ક્યારેય ખરાબ ના થાય. ગાજરની બધી ચીરું આ રીતે આપણે છૂટી છૂટી કરી દેશું, જેથી બધું પાણી ઝડપથી શોષાઈ જાય. ગાજરની ચીરો રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. અહીં આપણે જે શેકી રાખેલો મસાલો છે ને એ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો ઠંડો થયેલો મસાલો મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સરને પલ્સ પર રાખી અને મસાલો પીસી લેશું. આ મસાલાનો કોઈ ફાઇન પાવડર નથી કરવાનો, સહેજ દરદરો રાખવાનો છે. બસ આ બધા કુરિયા એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય ને એટલું જ આપણે પીસી લેશું. તો અહીંયા મસાલા દરદરા પીસી લીધા છે. તમે જોઈ શકો છો. આપણે આ રીતે 2 જ વખત મિક્સર ચાલુ અને બંધ કર્યું ને ત્યાં આ મસાલો આ રીતે પીસાઈ ગયો છે. હવે પીસેલો મસાલો છે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. એની સાથે અડધી ચમચી હળદર ઉમેરશું અને 1/4 ચમચી જેટલું મીઠું ઉમેરશું.
હળદર મીઠું મસાલા સાથે સરસ મિક્સ કરી લેશું. 1/4 કપ જેટલું સિંગ તેલ સરસ ગરમ કરી લીધું છે. તો ગરમ થયેલું સિંગ તેલ આપણે મસાલા સાથે ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી સિંગ તેલ સાથે મસાલાની એકદમ સરસ ફ્લેવર મિક્સ થઈ જાય. 5 મિનિટ ઢાંકીને રાખ્યા પછી જોઈએ ને તો તેલ સાથે મસાલો સરસ સેટ થઈ ગયો છે. હવે મસાલા સાથે 2 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરશું. તમારે અથાણું વધારે તીખું જોતું હોય ને તો રેગ્યુલર મરચું પણ ઉમેરી શકો છો, પણ મારા ઘરમાં વધારે તીખું નથી ખવાતું એટલે હું એકલું કશ્મીરી લાલ મરચું ઉમેરીને જ આ અથાણું બનાવી રહી છું. મરચું તેલ ઉમેર્યા પછી તેલ ઠંડુ થઈ જાય ને પછી જ ઉમેરવાનું, જેથી લાલ મરચુંનો કલર એકદમ સરસ જળવાઈ રહે. પહેલાં તમે લાલ મરચું ઉમેરીને પાછળથી તેલ ઉમેરશો ને તો લાલ મરચું બળી જશે, પરિણામે તમારું અથાણું પણ કાળું તૈયાર થશે. હવે અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે ને, તો આપણે આજે ખાટું મીઠું અથાણું બનાવવાનું છે. તો એક નાની વાટકી અને ઓમ જોઈએ ને તો 1/4 કપ જેટલો ગોળ લીધેલો છે. ગાજર ઓલરેડી મીઠા જ હોય છે એટલે વધારે ગોળની જરૂર નહીં પડે. ગોળ મસાલા સાથે સરસ મિક્સ કરી દઈએ. હવે તૈયાર થયેલો મસાલો ઢાંકી અને થોડીવાર સાઈડ પર રાખી દઈશું. અને જે આપણા ગાજર છે ને એની ઉપર આ કિચન નેપકિનથી એક વખત આ રીતે પ્રેસ કરશું, જેથી ઉપરના ભાગે જે પાણી હોય ને એ પાણી પણ સરસ શોષાઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ રીતે પ્રેસ કરીએ ને તો ઉપર રહેલું પાણી કિચન નેપકિન પર આવી જાય છે. ગાજર એકદમ સરસ કોરા થઈ જવા જોઈએ, ગાજરમાં પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ. ગાજર ઉપર અને નીચે આ રીતે આપણે લૂછી લીધા પછી જુઓ કે એકદમ સરસ કોરા થઈ ગયા. મારા હાથમાં બિલકુલ પાણી નથી રહેતું. આ રીતે સરસ કોરા ગાજર થાય ને પછી જ મસાલા સાથે ઉમેરવાના છે. તો અહીંયા સરસ કોરા થઈ ગયેલા ગાજર છે ને આપણે તૈયાર કરેલા મસાલામાં ઉમેરી દઈશું. ગાજર મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધો મસાલો ગાજરની ચીર સાથે સરસ મિક્સ કરી દીધો છે. હવે આ અથાણાને સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે એક મોટા લીંબુનો કે 3 ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરશું. લીંબુનો રસ ઉમેરશો ને એટલે અથાણાનો સ્વાદ તો સરસ આવશે જ, પણ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે. હવે અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે ઢાંકી અને 1 કલાક રાખી દઈએ. 1 કલાકમાં મસાલો અને ગોળ ગાજર સાથે સરસ મિક્સ થઈ જશે અને આપણે જોઈએ એવો થોડો રસો પણ થઈ જશે. 1 કલાક પછી અથાણું ચેક કરીએ તો અહીંયા જુઓ તમે ફ્રેન્ડ્સ કે ગોળ સરસ ઓગળી ગયો છે અને અથાણાનો રસો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જુઓ કેટલું મસ્ત આપણું અથાણું તૈયાર થઈ ગયું છે અને કલર તો જુઓ એકદમ મસ્ત લાલ ચટક. તો બધું જ સરસ એક વખત મિક્સ કરી લેશું અને બસ તૈયાર થયેલું અથાણું એક બાઉલમાં લઈ લેશું. તો તૈયાર છે પરફેક્ટ ટેક્સચર સાથે બનેલું ગાજરનું અથાણું. આ અથાણું બહાર તમે 8 થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં 1 થી 1.5 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. બસ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને અથાણું બનાવશો ને તમારું અથાણું પણ આવું મસ્ત લાલ ચટક થશે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવી લીધું ને તો વારે વારે બનાવવાની ઈચ્છા થશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.